हे फ्रेंड्स, अपना यूट्यूब चेनल में हूँ आप सबनु फरी एक बार स्वागत करूँ छूँ। आजना आ विडियो लेक्चर में आपणे इन्वर्टर रेटिंगनी गणतरी अने प्रिवेंटिव अने ब्रेकडाउन मेंटेनन्स कई रीतना करवू अने शुं शुं वस्तुओ ध्यान में राखवी तेना विषे जोईशुं। आगळना लेक्चर में लेसन नंबर 189 एटले के इन्वर्टरनु डोमेस्टिक वायरिंगनु इंस्टॉलेशन ए लेसनना अंदर बे टॉपिकनी चर्चा करी हती। जेमां पहला जोयुं हतुं के इन्वर्टरनु इंस्टॉलेशन कई रीतना करवुं, तेना माटेनी पसंदगी अने इंस्टॉलेशन करती वखते कया कया मुद्दाओ ध्यान में राखवा अने एनु इंस्टॉलेशन कई रीतना करवुं ते डायग्राम मुजब समझ्युं हतुं। जो तमे पहलो भाग न जोयो होय तो उपर लिंक ब्लिंक थती हशे, त्यां जई तेना पर क्लिक करी तमे आगळनो विडियो मेळवी शकशो अने ते आगळना भणेला विडियोना आ बीजो पार्ट छे, जेमां आपणे सौ प्रथम शरूआत करीशुं इन्वर्टर रेटिंगनी गणतरी। चालो जोईए इन्वर्टर रेटिंगनी गणतरी कई रीते करवी। ज्यारे इन्वर्टरनु रेटिंग 200 वोट, 300 वोट, 400 वोट, 500 वोट, 600 वोट, 1000 वोट, 1200 वोट अने 1500 वोट आ प्रमाणे रेटिंग में अपने इन्वर्टर मळता होय छे। बराबर, कई रीतना 200 थी शरू थशे, 200 थी लई 300, 400, 500, 600, 600 पछी डायरेक्ट आवशे 1000। बराबर, एना पछी आवशे 1200 अने एना पछी आवशे 1500। बराबर, 200 लईने 600 सुधी अने पछी 1000, 1200 अने 1500 अने एनुं रेटिंग आवशे वोट। बराबर, आ रीतना रेटिंग में आपणने इन्वर्टर 12 मार्केटना अंदर मळता होय छे। हवे इन्वर्टरनी किंमत तेना रेटिंग प्रमाणे वधती जाय छे। जेम इन्वर्टरनो रेटिंग वधारे तेम आपणो इन्वर्टरनु जे प्राइस हशे ते पण केवी हशे, वधारे। हवे इन्वर्टरना पावरनी वपराशनी गणतरी करीए तो एनुं फॉर्म्युला छे के ट्रू पावर इज इक्वल टू एपरंट पावर इंटू पावर फैक्टर। આપણો જે પણ ટ્રુ પાવર હોય એના ઇઝ ઇક્વલ ટુ એપરન્ટ પાવર કરવાનો, એટલે એમાં એપરન્ટ પાવર લેવાનો અને ગુણ્યા પાવર ફેક્ટર કરવાનો। તો મોસ્ટલી જો હોમ એપ્લાયન્સીસ હોય એટલે કે ડોમેસ્ટિકનું આપણે કરતા હોય તો ડોમેસ્ટિકના અંદર આપણો જે પાવર ફેક્ટર છે એ 0.9ના આજુબાજુ હોય છે, એટલે આપણે થિયરિટિકલી એકવાર 0.9 ગણીને ચાલી શકીએ। અને એપરન્ટ પાવર એના માટે આપણે શું કરવું પડે કે લોસીસ, બરાબર, લોસીસને ધ્યાનમાં રાખવા પડે। અને ટ્રુ પાવર એ આપણા લોડ પર ડિપેન્ડ કરે છે। નીચે તમારે લોડ આલ્યો છે એક એક્ઝામ્પલ તરીકે કે આપણું જે એક ડોમેસ્ટિક જેનું આપણને ઇન્વર્ટર પરચેસ કરવાનું છે તેમાં ઇન્વર્ટર દ્વારા 2 ટ્યુબ ચલાવવાની છે, એક ફેન ચલાવવાની છે અને એક લેમ્પ ચલાવવાનો છે। હવે 2 ટ્યુબ છે તેનું રેટિંગ છે 40 વોટ, જે ટ્યુબલાઇટ છે તેનું રેટિંગ આપ્યું છે 40 વોટ। પછી જે ફેન આપ્યો છે તેનું રેટિંગ આપ્યું છે 60 વોટ અને જે એક લેમ્પ આપ્યો છે તેનું રેટિંગ છે 40 વોટ। હવે આ બધાનો ટોટલ પાવર કાઢીએ તો ટોટલ પાવર આપણો આવ્યો 180 વોટ। બરાબર, 4 દુ 8 એટલે કે 80 વોટ, આના 60 વોટ, આના 40 વોટ, ત્રણે ત્રણનો સરવાળો કર્યો તો આવ્યો 180 વોટ। એટલે કે લોડ પાવર વપરાશની ગણતરી કેટલી ગઈ, જ્યારે ઇન્વર્ટર પર ચાલશે ત્યારનું છે। મેઇન પાવર પર બીજા એક્સ્ટ્રા લોડ હશે પણ આપણે ઇન્વર્ટર પર જેટલો લોડ ચલાવવાનો છે તેટલા જ લોડની ગણતરી કરવી। તો એક એક્ઝામ્પલ તરીકે જે લીધું હતું આપણે, બરાબર, એના પ્રમાણે આપણો લોડની ગણતરી કેટલી આવી, 180 વોટ। તો માટે ઇન્વર્ટરનું રેટિંગ કેટલું લઈશું આપણે, 300, એટલે 180થી ડબલ રાખવું। કેમ કે જ્યારે કોઈ જો ઓવરલોડ, કોઈ થોડા સેકન્ડ માટે પણ ઓવરલોડ આવ્યું તો આપણા ઇન્વર્ટરને નુકસાન થાય નહીં। બરાબર, એની ગણતરી લઈને આપણે ચાલવું પડે। એટલે શું કરવું પડે, 300 વોટની ગણતરી કરી। હવે જે આપણા માટે શું છે, સલામત છે। એટલે આપણે જ્યારે
પાવરની ગણતરી કરીએ તો પાવરની ગણતરીથી ડબલ એટલે 180 હોય તો 180નું ડબલ કેટલું થઈ જશે? 300 સમથિંગ થશે. પણ આપણે 80% ગણીને ચાલીએ તો 300 જેટલું આવે. આ પ્રમાણે આપણે શું કરીશું? ઇન્વર્ટરના રેટિંગની ગણતરી કરી શકીએ છીએ. જો તમારે આમાં કંઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ જણાય યા ન સમજમાં આવે એવું કંઈ હોય તો તમે કોમેન્ટ કરી વિડીયોના જે કોમેન્ટ બોક્સ હોય છે નીચે તેના અંદર કોમેન્ટ કરીને તમે આન્સર પૂછી શકો છો. બરાબર, અમે રિપ્લાય કરીશું. હવે જે બીજું જે છે તે છે પ્રિવેન્ટિવ અને બ્રેકડાઉન મેન્ટેનન્સ. આ ખૂબ જ ઉપયોગી અને જરૂરી પોઈન્ટ. ચાલો જોઈએ પ્રિવેન્ટિવ અને બ્રેકડાઉન મેન્ટેનન્સ. આ જે પ્રિવેન્ટિવ અને બ્રેકડાઉન મેન્ટેનન્સ જે હોય છે તે દરેક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ માટે કરવામાં આવતું હોય છે. તે શાના માટે કરવાનું હોય છે? તો તેનું ઉદ્દેશ્ય એ હોય છે કે તેનું આયુષ્ય વધી જાય અને તે સારામાં સારું કાર્ય આપણને આપી શકે. બરાબર, આ ઉદ્દેશથી પ્રિવેન્ટિવ અને બ્રેકડાઉન મેન્ટેનન્સ કરવામાં આવે છે. આજે આપણે ઇન્વર્ટર વિશે જોઈશું. તો ઇન્વર્ટરનું આપણે સૌપ્રથમ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સની વાત કરીએ તો કોઈપણ એપ્લાયન્સનું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરવાથી તેની આયુષ્યની મર્યાદા તથા કાર્યક્ષમતામાં વધારો થાય છે. બરાબર, શું થાય છે મેન્ટેનન્સ કરવાથી? તેનું જે આયુષ્ય હોય, બરાબર, એટલે કે કોઈ વસ્તુ જો તમે એને ઇન્વર્ટરને ઘરે લાવ્યા, તેને સર્કિટમાં લગાવ્યું, હવે તેને કોઈ પણ મેન્ટેનન્સ કે તમે કંઈ પણ એની દેખરેખ રાખો નહીં, બરાબર, જેમ ચાલે છે તેમ ચાલવા દઈએ તો તે શાયદ વધારેમાં વધારે 5 વર્ષ ચાલશે. પણ જો તેને સમયાંતરે, બરાબર, તેને નક્કી કરેલ સમય તેનું મેન્ટેનન્સ કરવામાં આવે અને જ્યારે કોઈ બ્રેકડાઉન થાય તો તેની તકેદારી રાખવામાં આવે તો તમારું 5 વર્ષ જે ચાલતું ઇન્વર્ટર હશે તે હવે તમારું મેક્ઝિમમ 8 થી 9 વર્ષ જેવું ચાલશે. તે શું થયું? તેની આયુષ્ય વધી ગયું અને તેની કાર્યક્ષમતા પણ વધી ગઈ. જો તમારું ઇન્વર્ટર તમારા બેટરીના સપ્લાયના લીધે તમે જે લોડ કનેક્ટ કર્યો છે આપણે ઉપરનો લોડ, એના માટે તે 5 કલાક સુધી કન્ટિન્યુઅસ ચાલતું હોય, બરાબર, અને તો તમે રેગ્યુલર એનું મેન્ટેનન્સ કરતા હોય તો તે 5 કલાક એના જળવાઈ રહેશે લગાવ્યા પછીથી. પરંતુ જો તેનું મેન્ટેનન્સ નહીં કરો તો ધીમે દિવસે તેના આ હવર્સ ઘટતા જશે અને એક સમય એવો આવશે કે તમારું જે 5 કલાક ચાલતું ઇન્વર્ટર હવે માત્ર ને માત્ર 2 કલાક જેવું જ ચાલતું હશે. બરાબર, તો આ વસ્તુ ન થાય તે માટે આપણે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરતા હોઈએ છે. સમયપત્રક મુજબ, સમયાંતરે એટલે કે એને નક્કી કરવામાં આવે કે દર 3 મહિને કરવું છે કે 6 મહિને કરવું છે. બરાબર, એમાં જે મેન્ટેનન્સ કરવાનું છે તેના આધારે તેનો સમયપત્રક મુજબ તેનું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરવામાં આવે. દાખલા તરીકે તેના જે કનેક્શન છે તે કનેક્શન ટાઈટ છે કે નહીં, તેના ઉપર જે લગાવેલું ગ્રીસ કે વેસેલિન જે હતું તે બરાબર છે કે નહીં, આ બધી જે જાળવણી છે એ તમે દર 3 મહિને ચેક કરી શકો છો. જો તમે 3 મહિને એ વસ્તુ ચેક કરતા હોય, જો વેસેલિન બરાબર હશે અને જો વેસેલિન ખરાબ થઈ ગયું હશે તો તમે સાફ કરીને ફરી વાર લગાવશો તો તેનું આયુષ્ય વધી જશે. તો શું થશે કે બેટરીમાં રહેલા એસિડના લીધે એ તમારા ટર્મિનલને કટાઈ જશે, ટર્મિનલને કાટ ખાઈ જશે અને એ કાટના લીધે તમારું ટર્મિનલ શું થઈ જશે? ખરાબ થઈ જવાથી તેનું આયુષ્ય ઘટી જશે. તેનાથી બિન આયોજિત રિપેરિંગ અને અનિચ્છિત મેન્ટેનન્સને નિવારી શકાય છે. એનાથી શું થશે કે એના અંદર જે આવતા જે પ્રોબ્લેમ્સ હશે, જે શોર્ટ સર્કિટ, બરાબર, ગરમ થવું, આ બધા પ્રોબ્લેમને તમે નિવારી શકશો, એટલે કે તેનું પ્રોબ્લેમ આવવાના બંધ થઈ જશે. હવે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ છે એ 2 પ્રકારના હોય છે. એક તો છે આયોજિત અને બિન આયોજિત. આયોજિત એટલે કે આપણે પહેલેથી એને નક્કી કરી દઈએ કે ભાઈ દર 3 મહિને કરવાનું છે, તો એ આયોજિત થયું, આપણે એનું આયોજન કરેલું છે કે ભાઈ દર 3 મહિને કરવાનું. અને બિન આયોજિત હશે એ કેવા હશે કે જ્યારે કોઈ પ્રોબ્લેમ આવે ત્યારે આપણે એનું મેન્ટેનન્સ કરી દીધું. દાખલા તરીકે ઇન્વર્ટરના અંદર જે પાવર ઓન ઓફની એલઈડી હોય, બરાબર, એ એલઈડી ઓફ થઈ ગઈ છે, મતલબ વર્કિંગ કરતી નથી. તો આજે હું બદલવા બેઠો, બરાબર, આજે એમને એની એલઈડીને ચેન્જ કરી તો હવે શું થશે? એ એલઈડીના સાથે આપણે બીજું જે એના આજુબાજુના જે હોય મેન્ટેનન્સને લગતા પોઈન્ટ્સ, બરાબર, સફાઈ છે, બરાબર, ટર્મિનલ ટાઈટ કરવાનું છે,
ટર્મિનલ પર વેસેલિન બરાબર છે કે નહીં, આ બધી જે મેન્ટેનન્સ જે આપણે આયોજિત કરેલ મેન્ટેનન્સ કરતા હતા બરાબર તેની સાથે કરી લીધા તો એને કહેવાશે બિન આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. હવે તેને ડિટેલમાં જોઈએ તો સૌ પ્રથમ આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ, તો એના અંદર આવશે આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સથી રિપેરિંગ ખર્ચ ઘટાડી શકાય છે. બરાબર, તમે જો આયોજિત કરેલું હોય દર 3 મહિને તમે તેનું મેન્ટેનન્સ કરતા હોય તો તમારું રિપેરિંગ ખર્ચ શું થઈ જશે, ઘટી જશે. એક્ઝામ્પલ તરીકે લઈએ તો તેના ટર્મિનલ, જો તમે દર 3 મહિને તેને વેસેલિનથી તેના ટર્મિનલને બરાબર વેસેલિન લગાવતા હોય તો તેના ઉપર કાટ લાગશે નહીં, અને કાટ નહીં લાગે તો કનેક્શન વચ્ચે બરાબર કંડક્ટિવિટી રહેશે અને તમારા ટર્મિનલ ખવાઈ જશે નહીં. જો તમે મેન્ટેનન્સ નહીં કરતા હોય તો શું થશે, ટર્મિનલ ખવાઈ જશે, તમારે ટર્મિનલ ચેન્જ કરવો પડશે એટલે તેનો રિપેરિંગ ખર્ચ આવશે. એટલે આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સથી રિપેરિંગ ખર્ચ ઘટાડી શકાય છે અને બીજું ઇક્વિપમેન્ટનું આયુષ્ય વધારી શકાય છે. હવે તેના ફાયદાઓમાં છે કે ઓવરટાઈમ ખર્ચ ઘટાડી શકાય છે, તેનો ઓવરટાઈમ ખર્ચ ઘટી જશે. બીજું પ્રોબ્લેમનું જોખમ ઘટાડી શકાય છે, જે પ્રોબ્લેમ આવતા હશે તેનું જોખમ ઘટી જશે. ત્રીજું છે રિપેરિંગ સંખ્યા ઘટાડી શકાય છે, રિપેરિંગ કરવાનું જે આવતું હોય એ રિપેરિંગની સંખ્યા બી શું થઈ જશે, ઘટી જશે. ઇક્વિપમેન્ટ સારી સ્થિતિમાં છે તેની ખાતરી કરાવે છે. બરાબર, તમે દર 3 મહિને ચેક કરતા હોય એટલે તમારે મશીનના અંદર શું સિચ્યુએશન છે, તેના પાર્ટ્સની શું સિચ્યુએશન છે એ આપણને ખબર હોય એટલે આપણે શું ખાતરી આપણે આપી શકીએ કે ભાઈ આ આપણું જે ઇન્વર્ટર છે એ યોગ્ય કામ કરશે અને સલામતી અને તંદુરસ્તી આપે છે. તે આપણા માટે સલામત પણ રહે છે અને તંદુરસ્ત પણ રહે છે. તો આ એના ફાયદા હતા આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સના. એટલે આ ખાલી ઇન્વર્ટર માટે આપણે જોયું, પણ જ્યારે ઇન્ડસ્ટ્રીના અંદર જશો તો દરેક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ બરાબર જે તમારી ઇન્ડસ્ટ્રીના માટે ખૂબ જ ઉપયોગી હશે તે દરેક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટનું પ્રિવેન્ટિવ એટલે કે આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ માટે તેનું બનાવેલું હશે. કેટલાક ઇક્વિપમેન્ટનું દર 3 મહિને હશે, કેટલાક ઇક્વિપમેન્ટ એવા હશે જેને અઠવાડિયે હશે બરાબર, એટલે કે 7 દિવસે, એ રીતના તેનું આયોજિત કરવામાં આવે છે. બિન આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સનું વાત કરીએ તો તેના અંદર બીજું કંઈ નહીં પરંતુ દૈનિક કાર્ય છે. દૈનિક એટલે દિવસ પૂરતું, જેમ કે લુબ્રિકેટિંગ, સફાઈ, નટબોલ્ટ ટાઈટ કરવા વગેરે. બરાબર, આ જે છે એ દૈનિક કાર્ય છે, તમે દિવસમાં ક્યારે પણ કરી શકો છો. તમારે લાગ્યું કે આજે ચલો આનું મેન્ટેનન્સ કરી દઈએ તો તમે એનું કરી દીધું બરાબર, એટલે બિન આયોજિત હતું. બરાબર, જેવી રીતના મેં કીધું કે આજે તમે એલઈડીનો પ્રોબ્લેમ હતો, એલઈડીનો પ્રોબ્લેમ સોલ્વ કરવા ગયા તેના સાથે તમે બધી સફાઈ કરી દીધી, નટ બોલ્ટ ટાઈટ કરી દીધા, લુબ્રિકેટિંગ કરી દીધું, તો એનું શું થઈ ગયું, બિન આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કર્યું એનું, પણ આપણું કયું થયું એ બિન આયોજિત, કે આપણે આયોજન કર્યું નહોતું. આનું આયોજન અગાઉ કોઈ થયેલું હોતું નથી. બરાબર, આ થઈ ગયું તમારું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. જે 2 પ્રકારના જોયા, આયોજિત અને બિન આયોજિત. હવે બ્રેકડાઉન મેન્ટેનન્સની વાત કરીએ તો બ્રેકડાઉન મેન્ટેનન્સના અંદર શું થશે કે જ્યારે બ્રેકડાઉન થશે એટલે કે ઇન્વર્ટરના અંદર કોઈ ખામી આવશે અને ઇન્વર્ટર આપણું બંધ થઈ જશે ત્યારે આ પ્રકારનું મેન્ટેનન્સ કરવામાં આવશે. દાખલા તરીકે ઉત્પાદનમાં ઘટાડો થાય છે જો વ્યાપાર માટે અનિચ્છનીય છે. બરાબર, જ્યારે બ્રેકડાઉન થશે ત્યાંથી શું થશે, ઉત્પાદનમાં ઘટાડો થઈ જશે અને જે વ્યાપાર માટે અનિચ્છનીય છે. જ્યારે આ પ્રકારનું મેન્ટેનન્સ કરવામાં આવે, પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ નથી કરતા આપણે ખાલી જ્યારે બ્રેકડાઉન આવે, કંઈ પ્રોબ્લેમ આવે ત્યારે મેન્ટેનન્સ કરતા હોય તો એના લીધે શું થશે કે ઉત્પાદનમાં ઘટાડો થઈ જશે. ઓબ્વિયસ છે કે જ્યારે પ્રોબ્લેમ આવ્યો ત્યારે તમે કરવા બેઠા તો એટલો ટાઈમ તમારું એ ઇન્વર્ટર બંધ રહ્યું તો એના લીધે જે લોસ થયો એ લોસના ઉપર આવશે આપણા ઉત્પાદન પર. પછી બીજું જે છે એ પુનઃ સ્થાપિત કરવા ખર્ચ વધે છે, તેનાથી શું થશે, ખર્ચ પણ વધારો આવશે. બરાબર, કેમ કે આપણને ખબર જ નથી, તમે ઇમરજન્સીમાં કોઈ વસ્તુ લેવા જાઓ તો ઓબ્વિયસ એનો ખર્ચો કેવો થઈ જશે, વધી જશે. એના પછી આવે છે અકસ્માતનો ભય રહે છે, ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે, અકસ્માત થવાના ચાન્સીસ વધી શકે છે કારણ કે આપણે તેના અંદર શું છે આપણે એનું આયોજિત મેન્ટેનન્સ કરેલ નથી તો આપણને ખબર પડશે નહીં. ચોથું છે મોટા અકસ્માતની શક્યતા રહે છે અને સમય તથા કાચા માલનો વ્યય થાય છે. બરાબર, એના સાથે શું થશે, સમયનો પણ વ્યય થશે અને કાચા માલનો પણ વ્યય થશે. તો એક સારા આયોજનવાળા પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ દ્વારા મશીનનું બ્રેકડાઉન મેન્ટેનન્સ નકારી શકાય. જો તમે આયોજિત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરતા હોય, બરાબર, પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરતા હોય તો એનાથી શું થશે, તમે બ્રેકડાઉન મેન્ટેનન્સને નકારી શકો છો, એટલે કે એ વસ્તુ આવવાના ચાન્સીસ ઘટી જશે.
અને ઉત્પાદનની ગુણવત્તા વધશે અને તમે તેનું આયુષ્ય પણ વધારી શકશો. તો આ પ્રમાણે પ્રિવેન્ટિવ અને બ્રેકડાઉન મેન્ટેનન્સની મદદથી આપણે ઇન્વર્ટરને કઈ રીતના એનું આયુષ્ય અને તેની એફિશિયન્સી વધારી શકાય તે વિશે જોયું. જો તમારે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા I.T.Iના ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને જો તમારે કોઈ જગ્યાએ કોઈ વસ્તુ ન સમજમાં આવી હોય યા કંઈક પ્રોબ્લેમવાળું લાગ્યું હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો.